गुड मॉर्निंग ऑल ऑफ यू। आज आप गद्य 11 द द द इति एना विषे अभ्यास करीशु। वैदिक साहित्य नो अंतिम सोपान उपनिषद छे। आ उपनिषद साहित्य नी एक तरफ गंभीर तत्वचिंतन माटे प्रसिद्ध छे, त्यां बीजी तरफ नाना नाना सरस आख्यानों द्वारा उपदेश आपवा माटे पण प्रसिद्ध छे। प्रस्तुत पाठ बृहदारण्यक उपनिषद में आता एक सुप्रसिद्ध आख्यान ने आधार संपादित करवामां आव्यो छे। आने नीचे तमारे अंडरलाइन करवानी छे कि प्रस्तुत जे पाठ छे ए बृहदारण्यक उपनिषद में आता एक सुप्रसिद्ध आख्यान ने आधार संपादित करवामां आव्यो छे। कारण के आ जे प्रश्न रह्यो ए तमारे एमसीक्यू प्रश्न में पूछाय छे। पृथ्वी पर रहेतो मानव समूह आकृति वगैरह ने कारण सामान्य रीते जोवामां आवे तो एक सरखो लागे, पण सूक्ष्मताथी विचारवामां आवे तो आ मानव समूह त्रिविध रूप में वहेंचायेलो जोई शकाय छे। केटलाक माणसो इंद्रियोना दबंधी दूर रहे छे, इंद्रिय जेम इच्छे छे तेम वर्तवा तैयार रहे छे। केटलाक लोको पोतानी पासे घणी बधी साधन सामग्री होवा छतां तेनुं दान करवामां कंई समजता नथी, ज्यारे केटलाक लोको दया वगैरह मानवीय भावनाओनो आदर करवामां मानता नथी। आ प्रकारना लोकोनी प्रजानी कष्टनी के तकलीफनी कोई प्रतीति ज होती नथी। आ त्रणेय प्रकारना मानव समूह माटे प्रजापति ब्रह्माए जे एक वर्णन उपदेश आप्यो छे तेनुं नाम छे द। विश्व साहित्यमां कदाच आटलो नानो अने व्यापक उपदेश जड़े एम नथी। उपनिषदमां भले आ उपदेश देव मानव अने दानवने लागू पाडवामां आव्यो होय, पण वर्तमान संदर्भे अने विश्वमां वसता मानव मात्रने लागू पाडवानो छे। आ प्रमाणे समग्र मानवजातने जो दमन दान अने दयानो उपासक बनी जाय तो घणी बधी समस्याओनुं निराकरण आपोआप થઈ જાય છે। એટલે કહેવાનો મતલબ એ છે કે વૈદિક સાહિત્યમાં ઉપદેશનું સ્થાન એટલું બહુ જ બધું મહત્ત્વનું છે। ઉપનિષદ વૈદિક વાળમેનું અંતિમ સોપાન છે। આ ઉપનિષદ એક બાજુ તેના ગૂઢ અને ગંભીર તત્વજ્ઞાન માટે સુપ્રસિદ્ધ છે, તો બીજી બાજુ આવતી સુંદર અને લઘુ આખ્યાનકારો દ્વારા બોધ આપવામાં પણ અહીં આવેલો છે। આ પાઠ ઋગ્વેદના ઐતરીય ઉપનિષદમાં આવતા એક સુપ્રસિદ્ધ આખ્યાનને આધારે તમારે અહીંયા સંપાદિત કરવામાં આવેલો છે। पृथ्वी पर वसवाट करतो जे जनसमूह छे ए देखाव अने आकारथी तो बधा समान लागे छे, पण एमनामां रहेली जे वृत्ति छे जे प्रवृत्ति छे ए जुदा जुदा प्रकारनी छे। त्रण रूपे रहेली छे, देवता मनुष्य अने असुर रूपे। एटले त्रणे माटे प्रजापति ब्रह्माए द एवो शब्द आप्यो, एना माटे द द द इति ए प्रमाणे नाम आपवामां आवेलुं छे। ભાષાંતર જોઈએ તો उपनिषत्सु संवाद रूपेण अतीव मनोहरा उपदेशा शोभन्ते। उपनिषदों में संवाद रूपे अत्यंत मनोहर उपदेशों शोभे छे। अत्र बृहदारण्यकोपनिषदः पंचम अध्यायस्य द्वितीये ब्राह्मणे स्वपुत्रान् प्रति प्रजापते यः उपदेश उपलभ्यते सो अत्र प्रस्तूयते। अत्र बृहदारण्यकोपनिषदः अहीं बृहदारण्यक उपनिषदना एटले के ऐतरीय उपनिषदना पंचम अध्याय पांचमा अध्यायना द्वितीय ब्राह्मणे बीजा ब्राह्मण में प्रजापति उपदेश प्रजापति ब्रह्माए जे उपदेश आपेलो छे ते अहीं प्रस्तुत करवामां आव्यो छे। प्रजापते त्रय पुत्रा પ્રજાપતિના ત્રણ પુત્ર છે, દેવા મનુષ્ય અસુરા ચ આસન, દેવતાઓ મનુષ્યો અને અસુરો। તેષુ તેમાં દેવાઃ પ્રજાપતિ પ્રથમ પાર્થિત્વાન, દેવોએ પ્રજાપતિને પહેલાં તો પ્રાર્થના કરી, યદ અસ્મભ્ય હિતકારમ અક્ષરમ ઉપદિશતુ યતિ, અમારા માટે જે કોઈ હિતકારી અક્ષર હોય તે અમને ઉપદેશ આપો અથવા અમને આપો। તદા પ્રજાપતિ દ ઇતિ પ્રોક્તવાન, ત્યારે પ્રજાપતિએ દ એ પ્રમાણે કહ્યું, અર્થાત દામ્યતિ એટલે કે દમન અથવા ઇન્દ્રિય નિગ્રહ કરો, તમારા ઇન્દ્રિયને સંયમિત રાખો। યતો હિ દેવાના કૃતે બહવઃ ભોગ સુલભા સંતિ, આનો ઉપદેશ એ પ્રમાણે છે કે દેવો સંયમ રાખો, કારણ કે દેવો માટે ભોગવિલાસના સાધનો સરળતાથી ભોગ સુલભાહ સંતિ ભોગવિલાસના સાધનો સરળતાથી પ્રાપ્ત થઈ શકે એમ છે। અતઃ માટે એવ પ્રજાપતિ એટલે કે એટલે માટે જ પ્રજાપતિએ ઉપદિષ્ટ યત યુયમ સ્વભાવતઃ અદાંતા, તમે સ્વભાવથી જ અજિન
અજીત છો એમ, તમે ક્યારે હારી ના શકો તેવા છો. યત યુષ્માભિહી દાંતે ભાવ્યમિતિ, એટલે તમારે દમનશીલ બનવું જોઈએ. બરાબર, તમે સ્વભાવથી જ કેવા છો, અજીત છો, કારણ કે તમારી પાસે બધી જ સુવિધાઓ ઉપલબ્ધ છે. લોકો હવે દેવતાઓ જો સ્વર્ગમાં રહી રહ્યા છે એટલે એમને કોઈ પણ વસ્તુનું દુઃખ નથી, બધી જ સુવિધાઓ એમના માટે સુલભ છે, એમને જે કંઈ પણ જોઈએ છે બધું એમને સરળતાથી પ્રાપ્ત કરી શકે છે. એટલે એમને દમન કરવાનું કીધું છે કે તમારી પાસે જ્યારે બધી જ વસ્તુઓ ભોગવિલાસ માટે હોય તો તમારે એને સાચવીને વાપરવું, તમે તમારી ઇન્દ્રિયો પર કાબૂ રાખતા શીખો. એટલા માટે એમને દ શબ્દ આપ્યો, દ ઉપરથી દમન કરો એવો અર્થ લેવાનો અહીંયા કીધું છે એમણે. ભાષાંતર જોઈએ તો ઉપનિષદમાં સંવાદરૂપે ઘણા બધા મનોહર ઉપદેશ શોભે છે. અહીં બૃહદારણ્યક ઉપનિષદના પાંચમા અધ્યાયના દ્વિતીય બ્રાહ્મણમાં પોતાના પુત્રો માટે પ્રજાપતિએ જે ઉપદેશ આપ્યો તે અહીં પ્રસ્તુત કરવામાં આવ્યો છે. પ્રજાપતિના ત્રણ પુત્રો છે, દેવતાઓ, મનુષ્યો, અસુરો. તેમાં દેવતાઓએ પ્રજાપતિને પહેલાં તો પ્રાર્થના કરી, અમારા માટે જે કંઈ પણ હિતકારી અક્ષર હોય તેનો ઉપદેશ આપો. ત્યારે પ્રજાપતિએ દ એવું કહ્યું, એટલે કે દમન કરો. એનો મુખ્ય આશય છે દેવતાઓ જે છે એમણે સંયમ કરવાનો છે એવો પ્રજાપતિએ ઉપદેશ આપ્યો. કારણ કે દેવતાઓ માટે બધા જ પ્રકારના ભોગવિલાસો સરળતાથી પ્રાપ્ત થઈ શકે છે, એટલા માટે પ્રજાપતિએ ઉપદેશ આપ્યો કે તમે સ્વભાવથી જ અદાંતા, અદાંતા એટલે તમે સ્વભાવથી જ અજીતે છો, માટે તમે દમન કરતા શીખો. આગળ જોઈએ તો તતઃ મનુષ્યા ભગવંત પ્રજાપતિમ પાર્થિત્વાન, ત્યારબાદ મનુષ્યએ ભગવાન પ્રજાપતિને પ્રાર્થના કરી, અસ્માકમ કૃતે અપિ હિતકારી અક્ષરમ ઉપદિશતુ ઇતિ, અમારા માટે પણ કોઈ હિતકારી ઉપદેશ હોય, અક્ષર હોય તો એનો અમને ઉપદેશ આપો. તદા પ્રજાપતિહી દ ઇતિ પ્રોક્તવાન, ત્યારે પ્રજાપતિએ દ એવું કહ્યું, અર્થાત દત્ત ઇતિ એટલે કે દાન કરો. અશ્યામ આશયા, એનો આશય એ છે કે મનુષ્યા સ્વભાવત લુબ્ધા સંતિ, મનુષ્ય સ્વભાવથી જ લોભી હોય છે, અતઃ તે દાનમ કુર્વંતુ ઇતિ, એટલા માટે એણે દાન કરવું જોઈએ એવો પ્રજાપતિએ બ્રહ્માએ એમને ઉપદેશ આપ્યો. તતઃ અસુરા ભગવંત પ્રજાપતિ પાર્થિત્વાન, ત્યારબાદ અસુરો એટલે કે રાક્ષસોએ ભગવાન પ્રજાપતિને પ્રાર્થના કરી, અશ્મભ્ય હિતકારમ અક્ષરમ ઉપદિશતુ ઇતિ, અમારા માટે પણ જો કોઈ હિતકારી અક્ષર હોય તો અમને આપો. તદા ત્યારે પ્રજાપતિ દ ઇતિ પ્રોક્તવાન, ત્યારે પ્રજાપતિએ દ એવો અક્ષર આપ્યો, અર્થાત દયાધ્વમ ઇતિ એટલે કે દયા રાખો. અશ્યમ આશયઃ, એનો આશય એ છે કે અસુરા સ્વભાવત એવ ક્રૂર, અસુર જે છે સ્વભાવથી જ કેવા છે, ક્રૂર છે, હિંસાદિપરા અને હિંસક છે. અતઃ તે પ્રાણીસુ દયા કુર્વંતી, એટલા માટે તમારે પ્રાણીઓ ઉપર દયા રાખવી જોઈએ એ પ્રકારનો એમણે ઉપદેશ આપ્યો. બરાબર, એટલે અહીંયા જો મનુષ્યો જો એમની પાસે જઈને પ્રાર્થના કરી કે અમને કોઈ હિતકારી અક્ષર આપો, તો એમણે પણ કયો અક્ષર આપ્યો, દ, દ ઉપરથી એમણે દાન કર્યું. કારણ કે મનુષ્ય શું છે કે સ્વભાવથી જ લોભી છે, એની પાસે કંઈ પણ વસ્તુ હોય છતાં પણ એ લોભ કરતો હોય છે, તો એણે દાન કરવાનું કીધું છે. બીજું કે અસુરો જે છે એમણે જ્યારે એક અક્ષર માંગ્યો તો એમને પણ કયો અક્ષર આપ્યો કે દ, દ ઉપરથી દયા, કારણ કે એ લોકો ક્રૂર છે અને હિંસક છે, કોઈના પર દયા રાખતા નથી, એટલે એમણે દ શબ્દ ઉપરથી દયા કરવાનું શીખવ્યું છે. એટલે આમ દ દ દ ઇતિ ત્રણેય માટે તો જે દેવતાઓ છે એમણે દ ઉપરથી દમન કરતા શીખવાનું છે, મનુષ્ય છે એમણે દાન કરતા શીખવાનું છે, અને જે અસુર છે એમણે દયા કરતા શીખવાનું છે એવો પ્રજાપતિ બ્રહ્માએ ઉપનિષદમાં ઉપદેશ આપ્યો છે. ભાષાંતર જોઈએ તો ત્યારબાદ મનુષ્યએ ભગવાન પ્રજાપતિ બ્રહ્માને પ્રાર્થના કરી, અમારા માટે કોઈ હિતકારી અક્ષર હોય તો ઉપદેશ આપો. ત્યારે પ્રજાપતિએ દ એવું કહ્યું, એટલે કે દાન કરો. એનો આશય છે કે મનુષ્ય સ્વભાવથી જ લોભી હોય છે, માટે તેમણે દાન કરવું જોઈએ એવો પ્રજાપતિએ ઉપદેશ આપ્યો. ત્યારબાદ અસુરોએ ભગવાન બ્રહ્માને પ્રાર્થના કરી, અમારા માટે હિતકારી અક્ષર હોય તેનો ઉપદેશ આપો. ત્યારે પ્રજાપતિએ દ એવું કહ્યું, અર્થાત દયા કરો. એનો મુખ્ય આશય એ છે કે રાક્ષસો સ્વભાવથી જ ક્રૂર અને હિંસક હોય છે, તેથી પ્રાણી પ્રત્યે દયા કરે એવો પ્રજાપતિ બ્રહ્માએ ઉપદેશ આપ્યો. પછીનો પેરેગ્રાફ જોઈએ તો
ततः प्रजापतिरुवाचः तदेतदेव दैवी वाग्नु वदति द द द इति। त्यार बाद प्रजापतिए प्रजापतिरुवाच प्रजापतिरः अने उवाच त्यार बाद प्रजापतिए तदेतदेव ते दैवी वाणी वाग्नु वदति दैवी वाणी बोले छे। आज रीते दैवी वाणी में बोले छे दाम्यत द द द इति द द द एम दाम्यत दत्त दयाद्वम इति दमन करो दान आपो अने दया करो एम। इतत्रय शिक्षिते दमम दानम दयामिति दम दान अने दया आ त्रण शीखवा जोईए बराबर। त्रय शिक्षिते आ त्रण शीखवा जोईए तदेव एतत्त्रयम् हितम् इच्छता जनेन तेज रीते आ त्रण हितनी त्रय हितम् इच्छता जनेन त्रण हितनी कामना करता मनुष्य अनुष्ठेयम् इति एने आचरवा जोईए। पछी शू कहे उपदेश सार बोधत्वम अने एना उपदेशनो सार पण ग्रहण करवो जोईए। वस्तुतस्तु हकीकतमां तो मानवा मनुष्य एव उत्तम गुणों पेता जे उत्तम गुणों थी युक्त छे एवा देवा ते देवता समान छे एवा मनुष्य देव छे। लोभ पराणा मनुष्य लोभ लोभ में रत रहता मानवो अने हिंसादी दोष दूषिता च राक्षसा अने जे हिंसा में रचिया पचिया रहे छे ए दानव रूपी छे ए असुर बने छे। अतः मनुष्य यथा प्रकृति एटले मनुष्य स्वभाव मुजब प्रमाणे यथा काल समय प्रमाणे दकारस स्वीकृत्य दकारनो स्वीकार करीने उत्तमय भाव्यम इति भाव उत्तम बनवू जोईए अथवा उत्तम बनवे एवो भाव अहीं प्रदर्शित करवामां आव्यो छे। खरेखर आ त्रणे प्रवृत्तिओ माणसने देखाड़वामां आवी छे। मनुष्य पोतानी प्रकृतिथी जे प्रकारे जो कोई माणस શું કહે છે જેવું કોઈનામાં ઉત્તમ ગુણો છે તો તે દેવતા સમાન છે, જો તેનામાં લોભીપણું છે તે મનુષ્ય છે, અને જો એનામાં હિંસક પ્રવૃત્તિ વધારે જોવા મળે છે તો એ અસુર સમાન છે। એટલે આ રીતે પોતાની પ્રકૃતિને ધ્યાનમાં લઈ અને ઇન્દ્રએ આ બ્રહ્માએ જે તમને ઉપદેશ આપ્યો એનું અનુકરણ કરી અને આપણે એક સારા મનુષ્ય બની શકીએ એ પ્રકારનો ભાવ ઉપનિષદમાં રજૂ કરેલો છે। પરિવાર ત્યારબાદ પ્રજાપતિએ ભાષાંતર જોઈએ તો ત્યારબાદ પ્રજાપતિએ તેમની દૈવી વાણીમાં દ દ દ એમ કહ્યું દમન કરો દયા કરો અને દાન કરો। દમ દાન અને દયા આ ત્રણ શીખવા જેવા છે। આ જ રીતે ત્રણેય પ્રકારે હિત ઈચ્છતા મનુષ્યએ આ પ્રકારના ઉપદેશ અને એનો સાર જાણવો જોઈએ। હકીકતમાં માનવો જ જેનામાં ઉત્તમ ગુણો છે તે દેવો, જે લોભી છે તે મનુષ્ય, અને જેમાં હિંસા વગેરે દોષ છે તે રાક્ષસો બને છે। માટે મનુષ્યએ પોતાની પ્રકૃતિ પ્રમાણે સમય પ્રમાણે દકારનો અર્થ સ્વીકારીને પોતાની જાતને ઉત્તમ બનાવવાનો છે એવો ભાવ અહીં ઉપનિષદમાં રજૂ કર્યો છે બરાબર। એટલે આ રીતે તમારે અનુવાદ તરીકે આ પાઠ તૈયાર કરવાનો રહેશે અને સમીક્ષાત્મક નોંધમાં પ્રજાપતિએ આપેલો ઉપદેશ દ શબ્દ બરાબર એટલે એમાં તમારે ત્રણેય વસ્તુ સમજાવવાની રહેશે। પછી પ્રજાપતિ વિવરણાત્મક નોંધમાં, પછી અક્ષરહ અને અસુરાહ બરાબર એટલે એ બધા પ્રશ્નો એ રીતે તૈયાર કરવાના રહેશે। આભાર।